ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. આગળના લેક્ચરની અંદર જે તમારું નિર્ણયકરણનું ચેપ્ટર છે, નિર્ણયકરણ અને માહિતી સંચાર, એની અંદર આપણે એનું જોઈએ તેને જે તબક્કાઓ અને પ્રક્રિયા જોયા તેના સિદ્ધાંતો જોયા હતા અને નિર્ણયકરણનું મહત્ત્વ. આજે જોવાનું છે એના પછીનો ટોપિક છે નિર્ણયોના પ્રકારો, કે નિર્ણય છે લેવાના હોય છે તો એને કયા કયા પ્રકારના નિર્ણય તમે લઈ શકો. તો એમાં છે 6 કે 7 પ્રકારના નિર્ણયનું છે એ લઈ શકાય. પહેલા નિર્ણય છે પાયાના નિર્ણયો અને રોજિંદા નિર્ણય, કે જે મૂળમાંથી જે સંચાલક દ્વારા અમુક પ્રકારના નિર્ણયો લેવાના આવતા હોય એ પાયાના નિર્ણયો હોય છે. કે જે આપેલું છે, જો દાખલા તરીકે અહીંયા બધાના ઉદાહરણ આપેલા જ છે. દાખલા તરીકે કારખાનાની સ્થાનની પસંદગી કરવી, પાયાનો નિર્ણય જ ગણાય. કે તમારે જે કારખાનું નાખવું છે કઈ જગ્યાએ નાખવું, તો એને સ્થાન માટે પસંદગી પહેલાં કરવી પડે, તો એ પાયાનો નિર્ણય ગણાય. એટલે સ્થાનની પસંદગી કરવું. અને બીજું છે નાણાંને લગતા નિર્ણયો. ધંધો ખોલવો છે, શરૂ કરવો છે, તો એના માટે પહેલાં શું નક્કી કરવાનું હોય, તો કે નાણાં ક્યાંથી એકઠી કરવા, મૂડી એકઠી ક્યાંથી કરવી. તો આ બધા નિર્ણયો કેવા કહેવાય? પાયાના નિર્ણયો ગણાય. એટલે જે મૂળમાં જે ધંધો શરૂ કરવા ટાઈમે જે પણ વસ્તુની જરૂર પડતી હોય એના માટે જે પણ પ્રકારના નિર્ણયો લેવા પડતા હોય છે અને પાયાના નિર્ણયો કહેવાય છે. બીજા છે રોજિંદા નિર્ણય. રોજિંદા નિર્ણયો તો ખબર હોય જોઈએ કે જે સામાન્ય ડેઈલી માટે જે પણ પ્રકારના નિર્ણયો લેવાતા હોય છે, રોજબરોજ માટે જે પ્રકારના નિર્ણયો જે ઉપયોગીમાં લેવાતા હોય છે, રોજિંદા નિર્ણયો કહેવાય. તો એમાં જો મેં આપેલા છે ઉદાહરણ, માલની ખરીદી ક્યાંથી કરવી, માલનું પેકિંગ કેવું રાખવું, કે માલ છે તો એની ખરીદી કેટલી ક્યાંથી કરવી, કેટલી કરવી, કઈ વસ્તુઓ ખરીદવી, એમ જે તે વસ્તુ છે એનું પેકિંગ કેવું રાખવું, આ બધી બાબતો છે એ રોજિંદા નિર્ણયો છે, કે વસ્તુનો લગતા નિર્ણયો જે અમુક પ્રકાર લેવામાં આવતા હોય છે રોજિંદા નિર્ણયો કહેવાય. તો હતા પાયાના નિર્ણયો અને રોજિંદા નિર્ણયો. બીજું છે વ્યવસ્થાતંત્ર નિર્ણયો અને વ્યક્તિગત નિર્ણયો, કે અમુક જે વ્યવસ્થાતંત્ર એટલે આખું જે એકમ છે એના માટે જે નિર્ણયો લેવામાં આવતા હોય છે. અને વ્યક્તિગત નિર્ણયો, કે વ્યક્તિ માટે થઈને નિર્ણયો છે એ અમુક પ્રકારે લેવામાં આવતા હોય છે. તો વ્યવસ્થાતંત્ર નિર્ણયોની અંદર છે કેટલા એકમોનું ઉત્પાદન કરવું. ધંધો છે, વ્યવસ્થાતંત્ર છે એકમ, તો આપણે એ વિચારવું પડે ને કે એનો નિર્ણય લેવો પડે કે કેટલા એકમનું ઉત્પાદન કરવાનું છે, તો એના માટે કેટલા ઉત્પાદન નક્કી કરવું, એટલે કેટલા એકમો નક્કી કરવા એના માટે નિર્ણય લેવો પડે. બીજું છે કેટલી મૂડી બહાર પાડવી, કે મૂડી બહાર પાડવાની છે, શેર છે, ડિબેન્ચર છે, અથવા તો કોઈ બીજી કોઈ પણ જે જામીનગીરીઓ બહાર પાડવાની છે, મૂડી છે અને બહાર પાડવી છે, તો કેટલી બહાર પાડવી. આ વ્યવસ્થાતંત્રને લગતા નિર્ણયો છે. અને કેટલો માલ ખરીદવો, માલ છે એ જે તે વસ્તુ બનાવવાની છે તેને લગતા કેટલો માલ ખરીદવો. આ બધા નિર્ણયો કેવા છે? વ્યવસ્થાતંત્રીય નિર્ણયો છે. અને બીજું છે વ્યક્તિગત નિર્ણયો, કોઈ કર્મચારીની નિવૃત્તિ અંગે, રાજીનામા અંગેના નિર્ણયો. કે વ્યક્તિગત નિર્ણયો એટલે કોના માટેના? તો કે વ્યક્તિના માટેના નિર્ણયો, કે જે તે વ્યક્તિ છે, આપણે જે ધંધા જોડે જોડાયેલા જેટલા પણ વ્યક્તિઓ છે, તો કોઈને નિમણૂક કરવાની છે, કોઈને નિવૃત્ત કરવાના છે, કોઈને રાજીનામું આપવાનું છે, તો એને લગતા નિર્ણયો છે એ કેમાં આવશે? વ્યક્તિગત નિર્ણયોમાં આવશે. તો એ નિર્ણયો અલગ હોય છે. ત્રીજું છે આયોજિત અને બિન આયોજિત નિર્ણયો, કે અમુક નિર્ણયો કેવા હોય છે? આયોજનના આધારે નિર્ણયો લેવામાં આવતા હોય, કે આપણે જે યોજના બનાવેલી છે એના આધારે જ નિર્ણય લેવાતા હોય. ધંધામાં આપણે પહેલાં યોજના બહાર કરેલી છે વિધિ અનુસાર, એ યોજના બહાર પાડીએ એ પ્રમાણે જે વિધિ નક્કી કરેલી હોય તો એ વિધિને અનુસાર શું કરવામાં આવે? તો કે નિર્ણયો છે એ લેવામાં આવતા હોય છે. એટલે બીજું છે બિન આયોજિત નિર્ણયો, કે બિન આયોજિત નિર્ણયો એટલે કેવા હોય? કે જેમાં કોઈ પણ પ્રકારનું આયોજન બનાવેલું હોય નહીં, એમનામાં જેના નિર્ણયો છે એ લેવામાં આવતા હોય છે. દાખલા તરીકે વ્યવસ્થાતંત્રમાં સત્તાના વિકેન્દ્રીકરણનો નિર્ણય, કે વ્યવસ્થાતંત્ર છે તો એની અંદર સત્તાનું વિકેન્દ્રીકરણ કઈ રીતે કરવું, વિશ્લેષણ કઈ રીતે કરવું, વહેંચણી કઈ રીતે કરવી, તો એના માટેના નિર્ણયો છે એ લેવામાં આવતા હોય. એ આયોજિત ના હોય, એ બિન આયોજિત નિર્ણયો હોય છે. અને બીજું છે કોઈ ઉત્પાદન સ્થગિત કરવાનો નિર્ણય, કે કોઈ પણ વસ્તુને લગતું એકમને લગતું જે ઉત્પાદન છે સ્થગિત કરવાનો નિર્ણય છે, તો ક્યારે બંધ કરવો એ આયોજિત કંઈ હોય નક્કી કરેલું હોતું નથી. એ જ્યારે પણ એની જરૂરિયાત બંધ થઈ જાય, પૂરી થઈ જશે, એટલે આપણે શું કરશું કે એ વસ્તુનું જે ઉત્પાદન છે એને સ્થગિત કરી દઈશું, થોડાક ટાઈમ માટે બંધ કરી દઈશું. એટલે આયોજિત નિર્ણયો, કે જે આયોજનના આધારે બનાવવામાં આવતા હોય એ નિર્ણયો આયોજિત નિર્ણયો. અને બિન આયોજિત એટલે જેનું આયોજન આગળથી કરેલું હોય નહીં કોઈ પણ પ્રકારનું. ચોથું છે નીતિ વિષયક નિર્ણયો અને કાર્યકારી નિર્ણયો, કે નીતિ વિષયક નિર્ણયો એટલે જે નીતિ નિયમો છે એના આધારે કોઈ પણ પ્રકારની નીતિ નક્કી કરેલી હોય તો એના આધારે જે નિર્ણયો લેવામાં આવતા હોય છે એ નીતિ વિષયક નિર્ણયો, કે જે સંચાલકો દ્વારા લેવામાં આવતા હોય છે. દાખલા તરીકે કર્મચારીઓને બઢતી આપવી, કે કર્મચારીઓને ક્યારે બઢતી આપવી, આગળથી નીતિ નિયમ એના નિયમો જે પણ છે એ નક્કી કરેલા જ હોય, એના અનુરૂપ જેને જે બઢતી છે
એ આપવામાં આવતી હોય છે. એટલે એ ક્યારે કર્મચારીઓને બઢતી ક્યારે આપવી, શેર હોલ્ડરને ડિવિડન્ડ ક્યારે આપવું, એ ડિવિડન્ડ છે એની વિધિ છે, પ્રક્રિયા એ આગળથી નક્કી કરવાનું કે વચગાળામાં ડિવિડન્ડ જાહેર કરવું કે પછી છેલ્લે ડિવિડન્ડ જાહેર કરવું, એ અંગે વિધિ છે એ નક્કી કરેલી જ હોય છે. એટલે નીતિ વિષયક નિર્ણયો કે જે આગળથી નિર્ણયો નક્કી કરેલા હોય છે. હવે જોઈએ એના પછીના કાર્યકારી નિર્ણયો. કાર્યકારી નિર્ણયો એટલે કેવા નિર્ણયો? તો કે દાખલા તરીકે છે બોનસની જાહેરાત કરવી, કે જે બોનસ છે એની જાહેરાત કરવી. ક્યારે કરવી એ માટે શું કરવામાં આવે તો કે નિર્ણય છે નક્કી લેવામાં આવે ક્યારે બોનસની જાહેરાત કરવી. તો જે નિમ્ન સપાટીએ જે પણ નિર્ણય લેવાય છે એ તે કાર્યકારી નિર્ણય. બંને વચ્ચે તફાવત શું છે? તો જે નિર્ણયો છે એ જે નિમ્ન કક્ષાની સપાટીએ લેવામાં આવતા હોય છે એ નિર્ણયો કેવા હશે? કાર્યકારી નિર્ણયો ગણાશે. અને નીતિ વિષયક નિર્ણયો કોના દ્વારા લેવામાં આવે છે? તો કે એ જે નિર્ણયો છે એ શેરહોલ્ડર જે સંચાલકો છે એના દ્વારા નિર્ણયો લેવામાં આવશે. એટલે બંને નિર્ણયો છે એ એના અનુરૂપ જે તે વ્યક્તિ છે, સપાટી છે એના આધારે લેવામાં આવતા હોય છે. છઠ્ઠું છે નિપુણ અને વ્યૂહાત્મક નિર્ણયો. નિપુણ નિર્ણયો અને વ્યૂહાત્મક નિર્ણયો. નિપુણ નિર્ણયો છે કેવા હોય? તો કે નિપુણ નિર્ણયો છે એવા નિર્ણયો છે જે તુલનાત્મક દ્રષ્ટિએ ઓછું મહત્વ ધરાવે છે, જે સરળતાથી લઈ શકાય. જે નિપુણ નિર્ણયો છે ને એવા હોય કે સરળતાથી તમારે જે પણ ધંધાની અંદર અમુક બાબતો એવી હોય કે જેને સરળ ઇઝીલી લઈ શકાય, નિર્ણય તમે આસાનીથી લઈ શકો, એના માટે કોઈ પણ પ્રકારની વ્યૂહરચના ઘડવી પડતી નથી. એટલે નીતિ વિશે જે નિપુણ નિર્ણયો છે એ જે વ્યૂહાત્મક નિર્ણયો છે એની દ્રષ્ટિએ સરળ છે, એનું જેનું મહત્વ છે એ ઓછું છે, એ સરળતાથી લઈ શકાય એવા હોય છે. જ્યારે વ્યૂહાત્મક નિર્ણયો કેવા છે? તો કે એ નિર્ણયો છે એના માટે વ્યૂહરચના ઘડવી પડે. વ્યૂહરચના ઘડી અને પછી એ નિર્ણય છે લઈ શકાય, એમનો નિર્ણય છે લઈ શકાતો નથી. દાખલા તરીકે કાતિલ હરીફાઈમાં ભાવનો ઘટાડો. હવે બહુ જ હરીફાઈ જોવા મળે છે, કાતિલ હરીફાઈ વધારે પડતી હરીફાઈ છે, કોમ્પિટિટર્સ વધારે પડતા છે, તો એવા ટાઈમે ભાવનો ઘટાડો કઈ રીતે કરવો? કોમ્પિટિશનમાં ટકી રહેવું છે તો એના માટે શું કરવું પડે? વ્યૂહરચના કોઈ ઘડવી પડે. એટલે એમાં હરીફાઈમાં ટકી રહેવા માટે ભાવનો ઘટાડો કઈ રીતે કરવો? તો એ વ્યૂહાત્મક નિર્ણયો ગણે. પછી વસ્તુમાં ફેરફાર કરવો, કે કોઈ પણ પ્રકારની આપણી વસ્તુ છે તો એમાં ફેરફાર કરવો છે તો કઈ રીતે ફેરફાર કરવો? તો આ બધી જે છે એ કેવા નિર્ણયો છે? અને ત્રીજું છે ઓટોમેટિક યંત્રોની ગોઠવણી, કે જે વ્યૂહાત્મક જે મતલબ વ્યૂહરચના બનાવવામાં આવે એક પ્રકારની, કે જે હરીફાઈ છે એની સામે ટકી રહેવા માટે કોઈ વસ્તુમાં ફેરફાર કરવી છે, કોઈ ભાવમાં ઘટાડો કરવો છે, તો એના માટે થઈને શું કરવામાં આવે તો કે વ્યૂહાત્મક નિર્ણયો છે લેવામાં આવતા હોય છે. સાતમું છે વ્યક્તિગત નિર્ણયો અને જૂથ નિર્ણયો. વ્યક્તિગત નિર્ણયો તો આપણે ખબર જ છે કે હમણાં મેં એમ કીધું કે જે તે વ્યક્તિને નક્કી કરેલા હોય કે પોતપોતાની રીતે નિર્ણયો લેવામાં આવતા વ્યક્તિગત નિર્ણયો. કોઈ વાર વિચારીને નિવૃત્ત કરવાના છે, એની નિમણૂક કરવાની છે, એને રાજીનામું આપવાનું છે, તો એ નિર્ણયો કેવા નિર્ણયો ગણાશે? વ્યક્તિગત નિર્ણયો ગણાશે. જૂથ નિર્ણયો છે કેવા હોય? તો કે જે વ્યક્તિઓ ભેગા થઈ અને એના દ્વારા જે પણ નિર્ણયો લેવામાં આવે છે, એકલો વ્યક્તિ એક લે છે એ વ્યક્તિગત નિર્ણય ગણાય, એને એક જ વ્યક્તિ માટે નિર્ણય લેવાનો હોય છે. અને જૂથ નિર્ણયો છે તો એમાં શું હશે તો કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સને કે નિષ્ણાંતોની સમિતિ કે પેટા સમિતિ દ્વારા લેવાતા નિર્ણય, કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે કે સંચાલક મંડળ કોઈ નિર્ણય લેવામાં આવતો હોય, નિષ્ણાંતો છે જેટલા બધા હોય છે તો એની સમિતિ રચી અને પછી નિર્ણયો લેવામાં આવતા હોય છે, અથવા તો કોઈ પેટા સમિતિની રચના કરી અને પછી નિર્ણય છે લેવામાં આવતો હોય છે. તો આ નિર્ણયો કેવા હોય તો કે જૂથ, કે બધા વ્યક્તિઓ ભેગા મળી અને પછી નિર્ણય લે છે, એકલો કોઈ વ્યક્તિ છે આમાં નિર્ણય લેતો નથી. તો આ હતા વ્યક્તિગત જે નિર્ણય છે એના પ્રકારો, કે કયા કયા પ્રકારે નિર્ણયો હોઈ શકે. એના 7 પ્રકારો છે, એટલે 7 પ્રકારના નિર્ણયો છે અલગ અલગ હોઈ શકે છે. હવે છે નિર્ણયકરણની પદ્ધતિ, કે કઈ પદ્ધતિએ નિર્ણયકરણ છે એ લઈ શકાય છે. તો 2 પદ્ધતિ છે એના માટે, એક છે પ્રણાલિકાગત પદ્ધતિ અને બીજું છે આધુનિક પદ્ધતિ. હવે જે સિમ્પલ ભાષામાં કહીએ પ્રણાલિગત પદ્ધતિ એટલે કેવી હોય કે જેમાં સંચાલન છે એ પરંપરાગત રીતે ચાલતું હોય, આગળનું જે હતું એને આધારિત અથવા ભવિષ્યને આધારે નક્કી કરવામાં ભૂતકાળના જે અનુભવો છે એના આધારે સંચાલન કરવામાં આવતું, નિર્ણય લેવામાં આવતા હોય છે. એટલે સંચાલનનું જે પરંપરાગત રીતો છે એને અનુસાર શું કરવામાં આવે તો કે જે નિર્ણય છે એ લેવામાં આવતા હોય છે. જ્યારે આધુનિક પદ્ધતિ છે એમાં શું હોય તો કે આધુનિક પદ્ધતિની અંદર નવા કોઈ પદ્ધતિઓ છે, સૂત્ર છે, કોઈ પદ્ધતિઓ છે, કોઈ આંકડાશાસ્ત્રીય પદ્ધતિ છે, એના દ્વારા નિર્ણયો છે એ લેવામાં આવતા હોય છે. તો હવે જોઈએ પ્રણાલિકાગત પદ્ધતિ. પરિણાત્મક તર્ક બુદ્ધિ, કે પરિણાત્મક તર્ક
વિશ્લેષણ કરવામાં આવતું નથી, કે જે જે આ પ્રણાલિકાગત પદ્ધતિ છે એની અંદર પરિણાત્મક રીતે તર્કબદ્ધ રીતે જે વિશ્લેષણ છે એ કોઈ કરવામાં આવતું નથી, કે એનું જે કોઈ વિશ્લેષણ છે એ કરવામાં આવતું નથી એની અંદર, પરંતુ ભૂતકાળના અનુભવને પ્રમાણે ભવિષ્યનું આધારણ કરી વર્તમાનનું નિર્ણય લેવાય છે. એ ભૂતકાળનો જે અનુભવો છે એના આધારે નક્કી કરી, એનું પ્રમાણ નક્કી કરી અને પછી ભવિષ્યની જે અમુક ધારણા છે સાધારણ રીતે આધારણા કરીને વર્તમાનની અંદર જે નિર્ણયો છે એ લેવામાં આવતા હોય છે. એટલે ભૂતકાળના અનુભવને આધારે પરંપરાગત રીતે શું કરવામાં આવતું હોય છે, નિર્ણયો છે લેવામાં આવતા હોય છે. એમાં 3 પદ્ધતિએ લઈ શકાય, 3 પ્રકાર છે: અતિરિક્ત પ્રેરણા, ભૂતકાળના અનુભવો અને હકીકતો અને કિસ્સાના આધારે. કે અતિરિક્ત પ્રેરણા એટલે જે તે વ્યક્તિ છે પોતે પ્રોત્સાહિત કરીને જાતે પ્રોત્સાહિત થઈ અને ભૂતકાળના એના જે નિર્ણયો છે એ સ્વયં પ્રોત્સાહિત થઈ પ્રેરણા લઈ અને લેતા હોય છે. બીજું છે ભૂતકાળના અનુભવોના આધારે, કે જે ભૂતકાળમાં જે પણ કંઈ વસ્તુ થઈ ગયેલી છે એના આધારે નિર્ણયો લેવામાં આવતા હોય છે. અને ત્રીજું છે હકીકતો અને કિસ્સાઓના આધારે, કે જે હકીકતો છે અથવા તો કોઈ એવા કિસ્સા બનતા હોય છે એના આધારે નિર્ણયો છે એ લેવામાં આવતા હોય છે. બીજી પદ્ધતિ છે આધુનિક પદ્ધતિ, કે જે પ્રણાલિકાગત એની અંદર ન હોય, નવીન કોઈ નવીનીકરણ જોવા મળતું હોય એના આધારે નિર્ણયો છે લેવામાં આવતા હોય છે. નિર્ણય પ્રક્રિયામાં ગાણિતિક સમીકરણો, ગાણિતિક સૂત્રો અને આંકડાશાસ્ત્રની પદ્ધતિઓનો ઉપયોગ વધતો જાય છે. નિર્ણયકરણની અત્યારની જે પ્રક્રિયા છે એની અંદર શું કરવામાં આવે તો કે ગાણિતિક સૂત્રો છે, કોઈ સમીકરણો છે, કોઈ આંકડાશાસ્ત્રીય જે પદ્ધતિઓ છે એના આધારે શું કરવામાં આવે તો કે મૂલ્યાંકન કરવામાં આવે અને પછી નિર્ણય જે લેવામાં આવતો હોય છે. એટલે આપણે આંકડાશાસ્ત્રની અંદર જે પણ પદ્ધતિઓનો ઉપયોગ કરીએ છીએ, ગણિતની અંદર જે અમુક પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ એના આધારે નિર્ણયો છે લેવામાં આવતા હોય છે. એની અંદર જે આપણે બધી પદ્ધતિઓ આંકડાશાસ્ત્રની અંદર ભણીએ છીએ એ છે ક્રિયાત્મક સંશોધન કરવાનું હોય, ક્રિયાત્મક સંશોધન કરીને મૂલ્યાંકન કરી અને પછી આપણે જે નિર્ણય છે સારો લાગે એ લેવાનો રહેતો હોય છે. પર્ટ પદ્ધતિ, કે જે ચાર્ટ બનાવી અને એના આધારે જે કઈ રીતે જે આપણે સફળતા મળે છે અથવા નફો છે વધારે જોવા મળે છે, આપણો ઉદ્દેશ્ય સિદ્ધ થાય છે, તો એના આધારે આપણે શું નિર્ણય નક્કી કરવામાં આવશે. ત્રીજું છે કટોકટપૂર્ણી માર્ગદર્શન પદ્ધતિ, માર્ગ પદ્ધતિ. એ કટોકટી કઈ રીતે પૂરી કરવી એની અંદર જે માર્ગની પદ્ધતિ છે એના આધારે જે નિર્ણય છે લેવામાં આવતા હોય છે. ચોથું છે નિર્ણય વૃક્ષ, કે જે વૃક્ષની જે ડાળીઓ, આપણે જે વૃક્ષની જેમ જ અલગ અલગ જેમ ડાળીઓ હોય છે એની અંદર પણ એવી જ રીતના જે નિર્ણય લેવાનો હોય છે તો એના માટે પણ અલગ અલગ રીતે નિર્ણય છે લઈ શકાતા હોય છે. અને પાંચમું છે લિનિયર પ્રોગ્રામિંગ, કે જે 2 કે તેથી વધુ ચલ હોય, કે જે આપણે એક્સ અને વાય ચલ ધારણ કરતા હોય તો એવી રીતના ચલને ધારણા કરી અને પછી જે પણ પ્રકારે નિર્ણયો છે એ લેવામાં આવતા હોય છે. તો એ છે લિનિયર પ્રોગ્રામિંગના અંતે. આ જે આધુનિક પદ્ધતિ છે અને પ્રણાલિકાગત પદ્ધતિ છે બંનેની અંદર અમુક પ્રકારે લઈ શકાય કે અલગ અલગ પ્રકારે જે નિર્ણયો છે એ લેવામાં આવતા હોય છે. તો આજે જે જોયા કે નિર્ણયના પ્રકારો અને નિર્ણયકરણની પદ્ધતિ. આગળના ચેપ્ટરની અંદર જે જોવાનું છે આગળના લેક્ચરની અંદર એ હશે માહિતી સંચાર વિશે. નિર્ણયકરણમાં બધું આવી ગયું, એના લક્ષણો, એનું વ્યાખ્યા, એના જે સમસ્યા એના તબક્કાઓ કે પ્રક્રિયાઓ, એના સિદ્ધાંતો, એનું મહત્ત્વ, એના જે પ્રકારો છે અને પદ્ધતિઓ. હજી કોઈ જોઈ લેજો ટોપિક, કોઈ બાકી હશે તો એ કરાવીશ, બાકી માહિતી સંચાર કરાવીશ. તો આજે અત્યાર સુધી જ રાખશો.